બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા લાખણી ખાતે પક્ષીઓ માટેના પાણીના કુંડા, ચકલીઘર, બોક્સ વિતરણ કરવામાં આવ્યા હતા। બનાસકાંઠા જિલ્લામાં અબોલ પશુ પક્ષીઓ માટે કાર્ય કરતી સંસ્થા બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા લાખણી મામલતદાર કચેરી ખાતે દિયોદર નાયબ કલેક્ટર વી.એન. સરવૈયાના હસ્તે ચકલીઘર, પાણીના કુંડા તેમજ ચકલીઘર બોક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું। આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી, લાખણી તાલુકામાં આવેલી ગૌશાળાના સંચાલકો, અગ્રણીઓ, બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટીના સભ્ય સુંદરનાથ બાપજી, સેકરા ગૌશાળાના કાનજીભાઈ પટેલ, ગોવિંદભાઈ રાજપૂત તેમજ લાખણી મામલતદાર કચેરીનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો।